નમસ્કાર, સમાચારો સાથે હું છું નુપુર. મહત્વના સમાચાર જે મળી રહ્યા છે, કોંગ્રેસના અમી યાજ્ઞિક અને નારણ રાઠવા જશે રાજ્યસભામાં, તો ભાજપના રૂપાલા અને માંડવીયા રાજ્યસભામાં જશે બિનહરીફ. તેમને જાહેર કરવામાં આવ્યા છે. સત્તાવાર સિવાયના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે, ત્યારે રાજ્યસભાની ચૂંટણી હવે બિનહરીફ થશે. તો કોંગ્રેસના બે અને ભાજપના બે ઉમેદવારો જે રાજ્યસભામાં જવાના છે તે સ્પષ્ટ થઈ ગયા છે અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે તેમને. તો સત્તાવાર સિવાયના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે, ત્યારે કોંગ્રેસના અમીબેન યાજ્ઞિક અને નારણ રાઠવા, જ્યારે ભાજપના પુરૂષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવીયા જશે રાજ્યસભામાં. તો આખરે ચિત્ર સ્પષ્ટ થયું છે. આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે સત્તાવાર સિવાયના અન્ય ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે અને હવે ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. તો રાજ્યસભાની ચૂંટણી હવે બિનહરીફ યોજાશે. વધુ વિગત સાથે હિતેન્દ્ર બારોટ આપણી સાથે જોડાયા છે. હિતેન્દ્ર, આખરે ફોર્મ પરત ખેંચવામાં આવ્યા છે, સત્તાવાર સિવાયના અન્ય ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે, વધુ વિગત શું છે? જે કોંગ્રેસના અપક્ષ ઉમેદવાર પી કે વાલેરા અને ભાજપના કિરીટસિંહ રાણા દ્વારા રાજ્યસભાની ઉમેદવારી પત્ર પાછું ખેંચવામાં આવ્યું છે. આજે અંતિમ દિવસ હતો ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંનેના ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પાછા ખેંચી લીધા, જેના કારણે સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા, નારણ રાઠવા અને અમી બેન યાજ્ઞિક આ તમામે તમામ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવશે. સત્તાવાર રીતે ચૂંટણી પંચ દ્વારા હવે કરવામાં આવશે. બપોરે 3 વાગ્યા સુધીમાં ઉમેદવારી પત્ર પાછું ખેંચવાનો દિવસ હતો, એ સમયે કોંગ્રેસ અને ભાજપના નેતાઓ સાથે મળીને બંનેએ પોતાના ઉમેદવારોના ઉમેદવારી પત્ર પાછા ખેંચાવ્યા છે. ખુદ પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ વાઘાણી પણ ખાસ ઉપસ્થિત હતા. એમની હાજરીમાં જ કિરીટસિંહ રાણા દ્વારા ઉમેદવારી પત્ર પાછું ખેંચાયું છે. એ જ પ્રકારે શૈલેષ પરમાર, જે કોંગ્રેસના ઉપનેતા છે, તેમની ઉપસ્થિતિમાં જ તેમના કોંગ્રેસ સમર્થિત અપક્ષ ઉમેદવાર પી કે વાલેરાએ પણ ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે, જેની સાથે જ રાજ્ય ચૂંટણી સંપૂર્ણ બિનહરીફ બની ચૂકી છે. સૌથી પહેલાં જ ન્યૂઝ 18 ગુજરાતી દ્વારા જ કહેવામાં આવતું હતું કે આ ચૂંટણી સંપૂર્ણ બિનહરીફ થશે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંને કોઈપણ સંજોગોમાં ચૂંટણી લડવાનું રિસ્ક લઈ શકે એવી સ્થિતિમાં નહોતા. કારણ કે ભાજપના મતો જોવા જઈએ તો ભાજપના મતોની દ્રષ્ટિએ 99 ધારાસભ્યો છે અને 1 સમર્થ અપક્ષ, ત્યારે ભારતીય જનતા પાર્ટીના માત્ર 2 સભ્યો ચૂંટાઈ શકે એવી સ્થિતિમાં હતા, ત્યારે કોંગ્રેસના 2 સભ્યો ચૂંટાઈ શકે એમ હતા. કારણ કે કોંગ્રેસનું સંખ્યાબળ એ 77 ધારાસભ્ય અને અન્ય પક્ષના 3 અને અપક્ષ સહિત 82 ધારાસભ્યોનું સંખ્યાબળ થતું હતું, પરંતુ ભાજપ જીતી શકે એવી સ્થિતિમાં કે કોંગ્રેસ પણ જીતી શકે એમ નહોતું. એટલે ભાજપ કે કોંગ્રેસ પોતાના ત્રીજા ઉમેદવારને જીતાડી શકે એવી સ્થિતિમાં નહોતું. બીજું, ભાજપને પોતાના પણ એ વાતનો ખાસ ખ્યાલ હતો કે જે પ્રકારે અગાઉ 2014માં રાજ્યસભાની ચૂંટણી થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીએ ત્રીજા ઉમેદવાર તરીકે બળવંતસિંહ રાજપૂતને મેદાનમાં ઉતાર્યા હતા. પછી શું સ્થિતિ થઈ એ બધા જાણે છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બળવંતસિંહ રાજપૂતની હાર થઈ હતી, ભાજપ આ વાત સમજે છે. બીજું, જે લોકોએ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાનું પસંદ કર્યું એમના પણ શું હાલત થયા છે એની પણ બધાને ખબર છે. એટલા માટે આવા સંજોગમાં કોઈ પણ રિસ્ક લઈ શકે એમ નહોતું. કોંગ્રેસ કે ભાજપ બંને રાજકીય પક્ષો પોતાના ત્રીજા ઉમેદવારને જીતી શકે એમ નહોતા. બીજું, જો ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ રિસ્ક લે તો કદાચ પોતાના ઘરમાં સ્થિતિ કફોડી થાય એવી હતી. એટલા માટે જ ભાજપ અને કોંગ્રેસે બંને સમાધાનકારી વલણ અપનાવ્યું છે, બંને સાથે મળીને પોતાના ત્રીજા ઉમેદવારને ફોર્મ પરત ખેંચાવ્યું છે, જેની સાથે જ હવે રાજ્યસભાની ચૂંટણી એ બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. ચારેય ઉમેદવારો હવે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવશે. જીતેન્દ્ર, આભાર આપનો વિગત માટે. તો હવે બિનહરીફ ચૂંટણી યોજાશે. બંને પક્ષો કોઈપણ પ્રકારના રિસ્ક લેવા માટે તૈયાર નહોતા અને બિનહરીફ ચૂંટણી યોજાય તે બંનેના હિતમાં હતું, જેને લઈને જ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને બંને પોતાના એક એક ઉમેદવાર જેમના ફોર્મ પરત લેવડાવ્યા છે, ત્યારે હવે બિનહરીફ યોજાશે રાજ્યસભાની ચૂંટણી. ભાજપના બે અને કોંગ્રેસના બે સભ્યો જે પસંદ કરાયેલા છે તે સત્તાવાર સભ્યો જ હવે રાજ્યસભામાં જશે. તો કોંગ્રેસના અમીબેન યાજ્ઞિક અને નારણ રાઠવા, જ્યારે ભાજપના મનસુખ માંડવિયા અને પુરૂષોત્તમ રૂપાલા જશે રાજ્યસભામાં. હાલ પૂર્વ મંત્રી સુરેશ મહેતા સંબોધન કરી રહ્યા છે, સીધા ત્યાં જઈએ. ગુજરાતના સંસ્કારોને અનુરૂપ નહોતી, પરંતુ મારા મનમાં ક્વેશ્ચન એ પણ ઉઠ્યો કે વોઝ ધી રેમેડી ફિટ ફોર ધી પનિશમેન્ટ. ડિઝીઝ
કલંકિત હતું, નિંદનીય હતું, બધું કબૂલ. પણ સિચ્યુએશન આખી જે રીતે મેં છાપામાં વાંચી, જોઈ અને જાણી, એમાં મારા મનમાં કેટલાક ક્વેશ્ચન ઉઠ્યા જે આજે હું આપની પાસે વ્યક્ત કરવા આવ્યો છું. એક્શન ઇઝ પનિશ્ડ, એમાં સજા થઈ ગઈ. પણ એક્શન ઇઝ ઓલવેઝ સબ્જેક્ટ ટુ સર્ટન કોઝ. વેધર ધી કોઝ હેઝ બીન એડ્રેસ્ડ પ્રોપરલી. કોઈ અમસ્તુ તો હાઉસમાં આવીને એક્શન ન લે, સિવાય કે કોઈ કારણ હોય. હવે જો કારણ ઊભું થતું હતું તે વખતે એને ટાળી શકાયું હોત ખરું? જો જવાબ હામાં હોય તો પછી પરિસ્થિતિ એ આવીને ઊભી રહે કે તો આ એક્શનના કારણો આવત નહીં, તો આ મારામારી એ ન થત. જો પ્રોપરલી ટેકલ થઈને શરૂઆતથી જ ઉશ્કેરાટનું જ્યાં કારણ બન્યું ત્યાં જ માનનીય અધ્યક્ષશ્રીએ સીધે સીધું અટકાવવાની જરૂર હતી. હી શુડ હેવ એડ્રેસ ધી કોઝ પ્રોપરલી. અને તે વખતે જો અટકાવી દીધું હોત કડકાઈથી, અધ્યક્ષની ફરજ તટસ્થતાની છે મિત્રો. અને અધ્યક્ષનું સ્થાન એવું નથી કે એમના વિશે પણ આજે તો ન્યાયતંત્રની અંદર પણ કોન્સ્ટિટ્યુશનમાં પણ ફરી વિચારો, ક્યાંક ક્ષતિ હોય તો એ કહેવું પડે. આ આખા કિસ્સામાં મને જે દેખાણું એ આપ આખું જોઈ જાઓ તો હજુ વિધાનસભાનું પહેલું સત્ર ચાલુ છે. રોજે રોજ આક્રોશ વિરોધ પક્ષનો આટલો કેમ, કે જે અવિશ્વાસની દરખાસ્ત સુધી લઈ ગયો? હજી આગળ વધીએ તો મારી પાસે જે ધારાસભ્યો આવ્યા તેમણે કહ્યું કે અમને પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવવાની પેલી નથી મળતી, જે વ્યાજબી પોઈન્ટ ઓફ ઓર્ડર હોય એ પણ અમે ઉઠાવી શકતા નથી. આ વિરોધ પક્ષના ધારાસભ્યોની મારી પાસેની ફરિયાદ હતી. હવે સ્થિતિ જુઓ છે, ગઈકાલના બનાવનું એનાલિસિસ કરીએ તો પનિશમેન્ટ, હવે આ પનિશમેન્ટ વિશે 3-4 સવાલો મારા મગજમાં ઉઠે છે. નંબર 1, એન્ટ્રી જે રિસ્ટ્રિક્ટ કરી છે, સસ્પેન્ડ કર્યા છે, ધેટ ઇઝ અ પ્રિસિન્ક્સ ઓફ ધ હાઉસ.